હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સુમિતા કિચન કોર્નરમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રેડીમેડ પ્રીમિક્સમાંથી ગુલાબજાંબુ. તો આ રીતે આપણે ગિટ્સનું રેડીમેડ ગુલાબજાંબુનું પ્રીમિક્સ લીધું છે. આ પેકેટ 200 ગ્રામનું છે, પણ તેમાં એક્સ્ટ્રા 50 ગ્રામ છે, એટલે ટોટલ આપણે 250 ગ્રામ પ્રીમિક્સ છે. આ મિક્સને આપણે કપથી પણ માપી લેશું, જેથી કરીને તમને હું બધી સામગ્રીનું પરફેક્ટ માપ આપી શકું. તો આ પ્રીમિક્સને કપથી મેઝર કરતાં 1 કપ આખો અને બીજા કપમાં થોડું ઓછું, એટલે આપણે ટોટલ 1.5 કપ જેટલું પ્રીમિક્સ છે. હવે આ મિક્સને આપણે એક બાઉલમાં લઈ લીધું છે અને તેનો આપણે હલકો સોફ્ટ ડો તૈયાર કરવાનો છે. અને આ ડો તૈયાર કરવામાં આપણે દૂધનો ઉપયોગ કરવાનો છે. તો આપણે હલકું ગરમ 1/2 કપ દૂધ લીધું છે. તેને આપણે પ્રીમિક્સમાં થોડું થોડું એડ કરતા જઈશું અને બરાબર મિક્સ કરતા જઈશું. તો અત્યારે આ પ્રીમિક્સ મિક્સ કરવામાં આપણે ટોટલ 1/2 કપ દૂધ લીધું છે. આપણે આગળ જરૂર પડશે તો વધારે દૂધનો પણ ઉપયોગ કરશું. તો અત્યારે આ પ્રીમિક્સને આપણે બરાબર મિક્સ કરી લેશું અને તેને ઢાંકીને આપણે 10 થી 15 મિનિટ રેસ્ટ માટે રાખી દઈશું. 10 થી 15 મિનિટ રેસ્ટ માટે રાખવું ખૂબ જ જરૂરી છે. આમ કરવાથી તેમાં બરાબર આપણે દૂધ એડ કર્યું છે તે એબ્ઝોર્બ થઈ જશે અને આપણું પ્રીમિક્સ એકદમ સારી રીતે ફૂલી જશે. તો તેને આપણે રેસ્ટ માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે ગુલાબજાંબુ માટેની ચાસણી તૈયાર કરી લેશું. તો તેના માટે આપણે 2.5 કપ ખાંડ લીધી છે. તો આપણે 1.5 કપ જેટલું પ્રીમિક્સ હતું તેની સામે આપણે 2.5 કપ ખાંડ લેવાની છે અને તેમાં આપણે 3 કપ પાણી એડ કરશું. તો તમારે આ મેજરમેન્ટ પણ પરફેક્ટ રાખવાનું છે. હવે તેમાં આપણે ફ્લેવર માટે 2 એલચીના દાણા આ રીતે ખોલીને એડ કરી દઈશું અને 1 થી 2 ચપટી આપણે કેસર પણ એડ કરશું. હવે તેને બરાબર મિક્સ કરીને આપણે ગેસ ઉપર લઈ લેશું અને ગેસની ફ્લેમ આપણે સાવ સ્લો જ રાખવાની છે. અત્યારે આપણે ખાંડને જસ્ટ મેલ્ટ જ કરવાની છે. તો આ રીતે ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે ખાંડને ઓગાળી લેશું. તો આપણી ખાંડ પીગળે ત્યાં સુધીમાં આપણે ગુલાબજાંબુનું પ્રીમિક્સ ચેક કરી લેશું. તો આપણે તેને 10 થી 15 મિનિટ થઈ ગઈ છે અને આપણું ગુલાબજાંબુનું પ્રીમિક્સ એકદમ સરસ ફૂલી ગયું છે અને તે થોડું આ રીતે કઠણ પણ થઈ ગયું છે. તો આપણે તેને થોડો ઘીવાળો હાથ કરીને ભેગું કરી લેશું અને તેને એક પ્લેટમાં લઈ લેશું અને થોડું મસળી લેશું, જેથી કરીને આપણો ડો એકદમ સોફ્ટ અને ક્રેક ફ્રી તૈયાર થઈ જાય. તો હલકા હાથે તેને થોડું આ રીતે મસળી લેશું. તો તમે જોઈ શકો છો આપણે આટલો સોફ્ટ ડો તૈયાર કરવાનો છે. હવે તેમાંથી આપણે નાના નાના બોલ્સ તૈયાર કરી લેશું. તો આટલા પ્રીમિક્સમાંથી લગભગ આપણે 40 થી 50 નંગ જેટલા ગુલાબજાંબુ તૈયાર થશે. તો તમારે એકદમ નાની સાઇઝના બોલ્સ તૈયાર કરવાના છે. તેને આપણે તળશો ત્યારે પણ થોડા ફૂલશે અને તેને ચાસણીમાં એડ કરશો ત્યારે પણ થોડા ફૂલી જશે. તો અત્યારે આપણે બોલ્સ થોડા નાની સાઇઝના જ રાખવાના છે. અને આ બોલ્સ બનાવતી વખતે તમારે એકદમ તેને સ્મૂથ તૈયાર કરવાના છે. તેમાં ક્રેક્સ ન રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમને આ સમયે પ્રીમિક્સ થોડું વધારે હાર્ડ લાગતું હોય તો 2 ચમચી દૂધ એડ કરીને તેને થોડું સોફ્ટ પણ કરી શકો છો. તો આ રીતે આપણે ગુલાબજાંબુના બધા બોલ્સ રેડી કરી લેશું. તો તમને એમ થતું હશે કે રેડીમેડ પ્રીમિક્સમાં શું બધું બતાવવાનું, તે તો બધાને આવડતું જ હોય છે. તેમાં પાછળ પણ બધી બનાવવાની પણ મેથડ લખેલી હોય છે અને તેનું માપ પણ લખેલું હોય છે. તો પણ ઘણા લોકોથી ગુલાબજાંબુ તળતી વખતે પણ ફાટી જાય છે અને તેને ચાસણીમાં એડ કરતી વખતે પણ ફાટી જતા હોય છે અને ચાસણી બનાવતી વખતે તેમાં પણ થોડી મિસ્ટેક થઈ જાય છે. અને ગુલાબજાંબુને ચાસણીમાં એડ કર્યા પછી પણ તેમાં ખાંડના ક્રિસ્ટલ બની જતા હોય છે અને ઘણા ગુલાબજાંબુમાં ચાસણી બરાબર એબ્ઝોર્બ પણ થતી નથી. તો આજે તમે આ ગુલાબજાંબુની રેસીપી વિડીયો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો. આ રેસીપીમાં હું તમને પરફેક્ટ માપ, રીત અને ટિપ્સ અને ટ્રિક્સ આપીશ. તે રીતે તમે ગુલાબજાંબુ બનાવશો તો તમારા ગુલાબજાંબુ પણ એકદમ સારી રીતે પરફેક્ટ તૈયાર થશે. તો આ જ રીતે આપણે બધા ગુલાબજાંબુના બોલ્સ રેડી કરી લીધા છે અને તેને આપણે હલકા ભીના કપડાથી ઢાંકી દઈશું, જેથી કરીને તે ઉપરથી બિલકુલ ડ્રાય ન થાય. હવે આપણે ચાસણી ચેક કરી લેશું. તો આપણે એકદમ સ્લો ફ્લેમે ખાંડને મેલ્ટ થવા ગેસ ઉપર રાખી હતી. તો ખાંડ એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને હલકું ચીપચીપું આ ખાંડનું પાણી થઈ ગયું છે. હવે જસ્ટ આપણે એક બોઇલ લેવાનો છે, ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અત્યારે આપણે કોઈ પણ 1 તાર કે 2 તારની ચાસણી તૈયાર નથી કરવાની. જસ્ટ આ રીતે
તેલ જેવું ચીપચીપું પાણી થાય અને એક બોઇલ આવે ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણી ચાસણી બનીને તૈયાર છે. તેને આપણે ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. તો અત્યારે મેં ગુલાબજાંબુ તળવા માટે તેલનો ઉપયોગ કર્યો છે. તમે તેની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. જો તમે તેલનો ઉપયોગ કરવાના હોય તો તેલ કોઈ પણ ફ્લેવર વગરનું લેવાનું છે. તો તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની છે અને એક એક કરીને પેનમાં સમાય તેટલા આપણે બોલ્સ એડ કરી દઈશું. તો તેલમાં બોલ્સ એડ કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. થોડીવાર પછી એક એક બોલ્સ આ રીતે ઉપર આવવા લાગશે, તમે જોઈ શકો છો. તો તેલનું ટેમ્પરેચર તમારે આ રીતે સ્લો જ રાખવાનું છે. જો એકદમ હાઈ રાખશો તો અંદરથી ગુલાબજાંબુ કાચા રહી જશે ને ઉપરથી એકદમ લાલ થઈ જશે. તો તમે જોઈ શકો છો જાંબુ એકદમ સારી રીતે ઉપર આવી ગયા છે. હવે થોડો બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને આપણે તળવાના છે. તો મીડિયમ ફ્લેમે તેને આપણે તળી લેશું. તો તમે જોઈ શકો છો તળતી વખતે એક પણ ગુલાબજાંબુ ફાટ્યું નથી અને ક્રેક્સ પણ નથી પડ્યા. તો એકદમ મીડિયમ ફ્લેમે આપણે ગુલાબજાંબુને તળી લેવાના છે. તો હલકો બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે જાંબુને તળી લીધા છે. હવે તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. જો તમને થોડો ડાર્ક કલર પસંદ હોય તો તમે થોડા ડાર્ક કલરના પણ તળી શકો છો. તો આ જ રીતે આપણે બધા જાંબુને ફ્રાય કરી લેશું. તો બધા જાંબુ ફ્રાય થઈ જાય ત્યારબાદ તેને આપણે ચાસણીમાં એડ કરવાના છે. તો આ સમયે પણ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ચાસણી તમારે હલકી સતપ ગરમ હોય તે જ રીતે રાખવાની છે. જો ઠંડી થઈ ગઈ હોય તો તેને થોડી તમારે ગરમ કરી લેવાની અને હલકી સતપ ગરમ ચાસણીમાં તમારે બધા જાંબુ એડ કરી દેવાના. હલકી ગરમ ચાસણીમાં જાંબુ એડ કરવાથી જાંબુમાં એકદમ સરસ ચાસણી એબ્ઝોર્બ થઈ જશે. તો આપણે બધા જાંબુને ચાસણીમાં એડ કરી દીધા છે. થોડું આ રીતે હલાવીને આપણે ફરી પાછું તેનું ઢાંકણ કવર કરી દઈશું અને 1 કલાક પછી આપણે જાંબુ ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો જાંબુ એકદમ સરસ રીતે ચાસણીને એબ્ઝોર્બ કરી લીધી છે અને ફૂલીને તેની સાઇઝમાં પણ તે ડબલ થઈ ગયા છે. તમને હું એક જાંબુને તોડીને પણ બતાવી દઉં. તો ચાસણી એકદમ સારી રીતે જાંબુની અંદર સુધી એબ્ઝોર્બ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ને આપણું એક પણ જાંબુ ફાટ્યું પણ નથી. તો જ્યારે પણ ગુલાબજાંબુ ખાવાનું મન થાય તો તમે આ ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ લઈને ગુલાબજાંબુ ઘરે જ રેડી કરી શકો છો. આ ગુલાબજાંબુ માર્કેટ કરતાં એકદમ સ્વાદિષ્ટ અને માર્કેટ કરતાં એકદમ ચોખ્ખા અને સસ્તા ઘરે જ તૈયાર થઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ગુલાબજાંબુની રેસીપી સારી લાગી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ.